પ્રભુનું મંદિર તો આવી ગયું, પણ પ્રોળિયાઓ ચોકી ફેરો કરે છે. તો લાતા પ્રોળિયાને પૂછી દો. હાજર સપરસ પ્રભુની ચોકી ઉપર, હાજર સપરસ પ્રભુની ચોકી ઉપર, એ અંદર કેમ કરીને જવાય, દર્શન કેમ કરીને કરાય, રસ એ પરસ પ્રભુની ચોકી ઉપર, કેમ કરી પરસ પ્રભુની ચોકી ઉપર, એ પડકે ગરુડજી નો વાસ, પડકે હનુમાનજી નો વાસ, રસ એ પરસ રાયની ચોકી ઉપર, એ પડખે હનુમાનજી નો વાસ, રસ એ પરસ રાયની ચોકી ઉપર. હરે મારા વાલા પ્રોળિયાઓ, મારે અંદર જવું છે ને પ્રભુના દર્શન કરવા છે. ખુશીથી પૂછતા હો. અરે માલા વાલા પ્રોળિયાઓ, એને રાજી ખુશીથી આવવા દો. એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે. બહુ સારું. હા, પ્રભુને માથે તો લેલા પાટા બાંધ્યા છે. હા, લાવ તારે મારે પ્રભુને પૂછી જવું કે તમને શાના દુઃખ પડ્યા છે અને આવા લેલા પાટા શાના બાંધ્યા છે. હાજ લેલા તે પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા, હાજ લેલા તે પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા, એ વર્ષે રુધિર ને દાર લેલા તે એ પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા, એ વર્ષે રુધિરની ધાર લેલા તે એ પાટા રે પ્રભુ સેના રે બાંધ્યા. હા, અરે ત્રિલોકના નાથ, તમને આવા શાના દુઃખ પડ્યા પ્રભુ? જે હોય તે મને કહો. તે વિશે કહું તો હાજ લાડીલો ય ભગત મારો એક આવ્યો રે, હાજ લાડીલો ભગત મારો આવ્યો રે, લાડુ મારા લેલાટ લાડીલો ય ભગત મારો એક આવ્યો રે, લાડુ માર્યા લેલાટ લાડીલો એ ભગત મારો આવ્યો રે, એને લાડુ રે મારવાથી સંતોષ નવરે થયો, એને લાડુ રે મારવાથી સંતોષ નવરે થયો, તારી મન મારી લેલાટ તારે એ પટારે જમલયના રે હે બાંધ્યા, જળધારી મહારી લેલાટ લીલાથી એ પટારે ગયું એના રે બાંધ્યા. અરે અજમલ રાજા, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભગત હતો. એ મને ઠાલ ધરવા આવ્યો. એ ઠાલ ના ધરતા એને ક્રોધિત થઈ મને ઝારુના ઘા માર્યા. અરે રાજન, આ રુધિર એનું વરસી રહ્યું છે. હા પ્રભુ, એ પોતે જ કહું તો મારી ભૂલીસમાં મને પ્રભુ માફ કરો. અરે રાજન, ભક્તના ગુના સદાયના માથે માફ જ હોય છે હો રાજન. હા પ્રભુ. અરે રાજન, મેં તમને ધન આપ્યા, દોલત આપી, માયા આપી, મિલકત આપી. અરે રાજન, મેં તમને રાજ આપ્યા, પાટ આપ્યા, તોય આજે એટલી કષ્ટી ભોગવી. આજ મારી દ્વારકા સુધી આવ્યા તો એનું કાંઈક કારણ તો હશે ને રાજન. હા પ્રભુ, ત્રિલોકનો નાથ થઈને જાણો છો છતાં અજાણ્યા થઈને શા માટે પૂછો છો? અરે ભક્તરાજ, આજ હું તમારા મુખેથી સાંભળવા માંગુ છું. હા પ્રભુ, જો મારા મુખથી સાંભળતા હો તો સાંભળો. તમને કહું છું કે હે પ્રભુ, હું સ્વાર્થ અને પરમાર્થ માટે આવ્યો છું પ્રભુ. અરે રાજન, એવું તે કહ્યું તમારું સ્વાર્થ છે, એવું તે કહ્યું તમારું પરમાર્થ છે, એની જરા વિગર વાત મને વાત કરો. અરે ત્રિલોકના નાથ, સ્વાર્થ મારું પોતાનું છે કે પોકરગઢની અંદર શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ પ્રભુ મને મેણા મારે છે કે રાજા અજમલ પેટના વાંજ્યા તે મારો સ્વાર્થ છે પ્રભુ. અને પરમાર્થ કે પોકરગઢની સરહદ ઉપર
ભેરવા નામનો રાક્ષસ બાર ગામમાંથી પશુ પક્ષી કે મનુષ્ય રહેવા નથી દેતો પ્રભુ, તો મારું પ્રમાણ જ છે પ્રભુ. તે માટે હું આવ્યો છું મારા નાથ. અરે અજમલ રાજા, જે ભણી સૂર્ય નારાયણ ઉગે છે ને એ ભણી જરૂર હાથમે છે હો રાજન. અરે અજમલ રાજા, કદાચ તમે હાથની મુઠ્ઠી બંધ કરો ને તો હાથની મુઠ્ઠી જરૂર ખુલ્લી જાય છે. એવી રીતે અજમલ રાજા, જગતની માલિકા જેના નામ હોય ને એના તો નાશ અવશ્ય હોય છે. અરે અજમલ રાજા, આજ હું કહું તમે મારી વાત સાંભળો. બહુ સારું પ્રભુ. આજ અમર ડાલીનો પેલો પુષ્પ આપો. હાજ અમાર ડાળીનું પેલું પુષ્પ આપો. એ સેવા કરો નવ નવ માજ અમર એ ડાલીનો પેલો પુષ્પ આપો. સેવા કરો નવ નવ માસ અમાર એ ડાળીનું પેલું પુષ્પ આપો. અરે અજમલ રાજા, આ અમર ડાલીનું પેલું પુષ્પ આપ્યું, તેની સેવા 9 માસ કરો, જેથી કરીને મારા મોટા ભાઈ હળધારી તમારા ઘેરે અવતાર ધારણ કરી અને તમારા વાંજ્યા મેરાનું નિવારણ કરશે. હા પ્રભુ, આપના ભાઈ મોટા હાલધારી મારી જન્મ લે એ તો બરાબર છે, એ તો મારું સ્વાર્થ થયું પ્રભુ. પણ આ પોતે જ મારે ઘેરે જન્મ ધારણ કરો અને બેરવાના રાક્ષસને પ્રભુ સહાર કરો, તો એ મારું પરમાર્થ છે. માટે પ્રભુ તમારે પોતે જ મારે ઘેરે પધારવું પડશે. હે રાજા, તે વિશે કહું તો સાંભળો. યા હાજે અમર ડાલીનો બીજું પુષ્પ આપો. હાજ અમાર ડાળીનું બીજું પુષ્પ આપો. એ પુષ્પને પારણિયામાં પધરાવ, સેવાય એની કરો નવ નવ માં. હાજે અમર એ ડાલીનો બીજું પુષ્પ આપો. હાજ અમાર ડાળીનું બીજું પુષ્પ આપો. અમર ડાલીને બીજું પુષ્પ આપ્યું, તેને પારણિયા પધરાવો, જેથી કરીને હું તમારા ઘરે અવતાર ધારણ કરી અને ભેરવા નામના રાક્ષસનો સંહાર કરી. હા પ્રભુ, આપના ભાઈ મોટા હાલધારી મારે જ્યાં જન્મ લે તો તેમના નામ શું રાખવા તે વિશે પ્રભુ મને કહો. હે રાજન, તે વિશે કહું તે સાંભળો. હે એવા રાખજો રે રાખજો, વીરમદેવ કાઈ નામ રે. એવા વાંજિયા એ મેણા રે રાયના ભાંગ છે ઓજી. એવા વાંજિયા એ મેણા રે રાયના ભાંગ છે ઓજી. રે રાજન, મારા મોટા ભાઈ હળધારી તમારા ઘેરે અવતાર ધારણ કરે, તેનું નામ તમે વિરમદેવ રાખજો, જેથી કરીને તમારા વાંજ્યા મેળાનું નિવારણ થશે. હા પ્રભુ, આપના ભાઈ મોટા હાલધારી મારે જ્યાં જન્મ લે અને તેમના નામ વિરમદેવ રાખવું તો બરાબર છે, પરંતુ આપ પોતે જ મારે ત્રિલોકનો નાથ મારા ઘરે પધારે. હે પ્રભુ, આપનું નામ શું રાખવું તે વિશે મને કહો મારા નાથ. પીર કેતા જેની પીડા મટી જાય, મારું નામ લેતા દુખિયાના દુઃખ મટી જાય, એવા તમે મારા નામ રામદેવ રાખજો. હા પ્રભુ, વાહ પ્રભુ વાહ. ત્રિલોકનો નાથ મારા ઘેર પધારે છે, વાહ મારા નાથ વાહ. હા પ્રભુ, તો આ બંને ભાઈ મારા ઘરે પધારો પ્રભુ. ત્યારે બે પરસા પ્રભુ મને પૂરવા પડશે તમારે, તો પહેલો પરસો પ્રભુ મને આપો. તે વિશે કહું તો સાંભળો. એવા ઉકળ્યા ઉકળ્યા એ ગળિયું ના દૂધ રે. એવા ઉકળતા એ દૂધ મેવું તારે જોજી. એવા ઉકળતા એ દૂધ મેવું તારે જોજી. ત્યારે અમે તમારા ઘેરે અવતાર ધારણ કરીશું,
તારે તમારા રંગમહેલની માલપા સુલા ઉપર ઉકળતી ડેગ ઉતરે તો માનજો કે આ દ્વારકાનો નાથ આવી ગયો છે. બહુ સરસ પ્રભુ. પ્રથમ પરસો આપ્યો, હવે બીજો પરસો પ્રભુ મને આપો. રાજન તે વિશે કહું તે સાંભળ. યા હાજ કુમા કુમાની પગલે પાડું રંગ મેલ મારે. યા હાજ કુમા કુમની પગલે પાડું રંગ મહેલ મારે. જાણે જો મેલી દો અવતાર કુમ કુમાની પગલે પાડું રંગ મેલ મારે. એ જાણજો મેહલી દો અવતાર કુમા કુમની પગલે પાડું રંગ મહેલ મારે. રાજા જ્યારે તમારા રંગમહેલની માલપા 5 નાની કુમકુમની પગલી પડે તો માનજો કે દ્વારિકાનો નાથ આવી ગયો છે. બહુ સરસ પ્રભુ. હે પ્રભુ, પરસો આપ્યા, પરંતુ મને તિથિ પણ આપો પ્રભુ. રાજા તે કઈ વિશે સાલમાં તમે પધારશો પ્રભુ, તે પણ તિથિ આપો. એવી તિથિ આપો 11 ગુરુવાર રે ભાદરવા દશમ વેરણ રાતડીઓ જીવા ભાદરવા એ દશમ વેરણ રાતડીઓ જી. એવી તિથિ આપો 11 ગુરુવાર રે એવા ભાદરવા હે દશમ તેરી રાતડી રે. રાજા તિથિ આપ્યું 11 ગુરુવાર ભાદરવા સુદ દશમની રાતે અમે તમારા ઘરે અવતાર ધારણ કરીને આવીશું. બહુ સારું પ્રભુ. તિથિ આપો છો, પરંતુ સંવંત સાલ પણ પ્રભુ મને આપો, કે તમે કઈ સંવંત સાલમાં આવશો પ્રભુ. અરે રાજા તે વિશે કહું તો સાંભળો. એવી સાઉદ સોને 61ની સાલ રે એવા પારણીએ આવીને અમે મોઢ જોજી. એવા પારણીએ આવીને અમે મોઢ જોજી. એવી સૌદ સોને 61ની સાલ રે એવા પારણીએ હે આવીને અમે પોઢશું રે. એવા પારણીએ હે આવીને અમે પોઢશું રે. રાજા 1461ની સાલ અમે પારણી આવીને જોડીશું. બહુ સારું પ્રભુ. તિથિ આપી, સંવંત સાલ આપી પ્રભુ. હે પ્રભુ, મને નિશાની પણ આપો કઈ, કે પ્રભુ મારે કઈ અવતાર ધારણ કરે છે તો શું નિશાની મારશે મને. તે વિશે કહું તે સાંભળો. યા હાજરત એક ટોરો રમગે દિયો રે. યા હાજરત નાગ ટોરો વીરમ ગેડીઓ રે. આપુ અભયસળો હીર રતન એક ટોરો રમગે દિયો રે. આપોય ભય ચળો હીર રતન કટોરો વીર ગેડીઓ રે. રાજા રતન કટોરો માતા મીંડળદેવ માટે, વીર ગેડીઓ વીરા વિરમદેવ માટે, અને આ અભય હસળો હીર તમારા માટે. બહુ સારું પ્રભુ. હે પ્રભુ, તમે એટલા વચન દઈ શક્યા, તો છેલ્લે મને સત્ય વચન પણ આપો પ્રભુ.
રાજન, તમને દ્વારિકાના નાથ ઉપર ભરોસો નથી? હા પ્રભુ, ભરોસો મને પૂરેપૂરો છે, પણ એક મને છેલ્લા વચ્ચે સત્ય વચન આપો તો એમ થાય કે ના પ્રભુ, મારે ઘેરે અવતાર ધારણ કરી લીધો છે પ્રભુ. અરે અજમલ રાજા, આજે અખિલ બ્રહ્માંડ નો નાથ કહે, આજે કાળિયો ઠાકર કહે, અને તમે મારી વાત સાંભળો. આજ તમે રે પિતાને પુત્ર હું તમારો, આજ તમે રે પિતાને પુત્ર હું તમારો. આપું સત્યવચન તમે રે પિતાને પુત્ર હું તમારો. આપો સત્યવસન તમે રે પિતાને પુત્ર હું તમારો. અરે અજમલ રાજા, આજથી તમે મારા પિતા બન્યા ને હું તમારો પુત્ર બન્યો. બહુ સારું પ્રભુ. લાય, અત્યારે મારા ભક્તને મારી રાસલીલા બતાડો. અરે ગરુડજી, જમનાજીના કાંઠે જાઓ, 1600 ગોપીઓને રાસ રમવા લઈ બોલાવો. હાલો. હાલ હાલ હાલ. હારે મારે કૃષ્ણ જોયા ના કોડ તૈયાર તાલો ને. માર કૃષ્ણ જોયા નવ કોળ સૈયોર સાલો ને. હે બકાઉનિયાને લાડુ પાયરી હાલો ને. હે માતાયો મિયાન લાગો પાય હરે વર હાલો હે ને. ગુણ ગાવીને રસ્યો યુદા કરી હાલો ને. હે ગોળ ગાઈને રસ્યો યુવાન હરે વર સાલો ને. પણ ગોકુળ ગામની ગોવાલની હા ગોવાલન અન મથુરાને માર્ગે જાય રે જાય પણ સામા વાજે મારા કાનજી હર મારા માખણિયા લૂટી લૂટી જાય ગૈયા ચાલો ને. હે મારા માખણિયા લૂટી લૂટી જાય સૈયોર સાલો ને. માતા હુમિયાને લાગુ પાયરી વરાલો ને. હે માતા યોમિયાન લાગો પાય હરે વર હાલો ને. હરે કૃષ્ણ જોયા ના કોડ તૈયાર ચાલો ને. મારે કૃષ્ણ જોયા ના
પણ દૂધે ભરી તલાવડી તલાવડે ઓકે બાંધી છે પાય પણ ઓલા કૃષ્ણજી ધુએ ધોતિયા રાણી રાધા પાણી નાનિયાર તૈયાર ચાલો ને રાણી રાધા પાણી રાણી હાર સૈયાર ચાલો ને જોયા ના કોડ તૈયાર ચાલો ને માર કૃષ્ણ જોયા ના કોળ સૈયાર ચાલો ને હતા ઉમિયાને લાગુ પાય વરાલો ને બતાયો મિયાન લાગો પાય હરિવાર ચાલો ને ભણજો ને ડુંગર માથે દેરડી ના સડી સડી જોઉં તારી વાત સામા ઉભા છે કાનજી મારવા કણિયા સીલું જાય તૈયાર ચાલો ને મારા માખણિયા લૂટી લોટ જાય સૈયાર ચાલો ને પેલા કાના રે ગોકુળ ગામને ગોદ રે પેલા કાના રે ગોકુળ કે ગામને ગોદ રે હાલો ઝીણી વગાડે હાથે હલબેલો છેલ સદીલો કાનુડો કાનસીની વગાડે રાસિયાલ બેલો પેલ સબીલો કાનુડો પેલા કાના રે ઉતારા દેશું ઓરડા પેલા કાના રે ઉતારા દેશું ઓરડા દેશ દેશું મેડીના મોલે હલબેલા છેલ સદીલા કાનુડા દેશ દેશો મેઢીના મોડયાલ બેલા છેલ સબીલો કાનુડો પેલા કાના રે ઉતારા દેશું ઓરડા પેલા કાના રે ઉતારા દેશું ઓરડા આ તો જોને દ્વારકા ગઈને તારો દીકરો હનોની ખબર્યું લીધે નહીં આ તો નાન રે આપણ નાને અરે રે તો ભૂલી કાઢ્યો ભગવાન